હાય ગાઈસ, વેલકમ ટુ મમતાઝ કિચન. મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચી જાય. આજે આપણે મમતાઝ કિચનમાં અમદાવાદનો ફેમસ ગોટાલા ઢોસા બનાવવા જઈ રહ્યા છે. નામ સાંભળીને નવાઈ લાગી ને? બસ, પણ કંઈક એવા જ ગોટાળા કરીને આપણે ઢોસા બનાવવાના છે. જેના માટે મેં અહીંયા કોબીજ સમારેલી એકદમ ઝીણી ઝીણી લઈ લીધી છે, ગાજર છીણી લીધું છે, કેપ્સિકમને ઝીણા પીસ કરી લીધા છે, બીટરૂટ લીધું છે, એને પણ છીણી લીધું છે, 2 ડુંગળી છે એને ઝીણી ચોપ કરી લીધી છે, અને અમેરિકન કોર્ન છે બાફેલા છે તે. હવે આપણે જે મસાલા ઢોસામાં જે બટાકા અને ડુંગળીનું મિક્સર શાક કરીએ છીએ તે છે આ લસણ અને ટામેટાની ચટણી, આ રેડ ચીલી સોસ અને ટોમેટો કેચઅપ મિક્સ કરી લીધો છે. હવે આપણું ઢોસાનું બેટર અહીંયા તૈયાર છે. નોનસ્ટિક તવીને મેં અહીંયા ગરમ કરવા મૂકી દીધી છે. પાણી અને તેલથી મેં એને ગ્રીસ કરી લીધી છે. હવે એમાં આપણે ઢોસાનું ખીરું લઈ લઈશું. બસ આ પતલું ખીરું જોઈએ છે મને. આપણે નોનસ્ટિક તવા ઉપર બનાવવા જઈ રહ્યા છે. સ્ટ્રીટ ફૂડ હંમેશા લોખંડના તવા ઉપર બનતું હોય છે, પણ તેને તાપ પણ એટલો મળી રહે છે અને એમાં બેટર થોડું થીક જોઈએ છે. આપણે નોનસ્ટિકમાં બનાવીએ છીએ તો બેટર થોડું મેં અહીંયા ઢીલું લીધું છે. હવે થોડું પડ એનું થઈ જાય ત્યારબાદ બટરથી ગ્રીસ કરી લેવાનું છે. હવે તેમાં જે લાલ ટામેટાં અને આપણે જે લસણની પેસ્ટ બનાવી ચટણી તે લગાવી છે. હવે કોબીજ સ્પ્રિંકલ કરી લઈશું એની પર. આ જે સબ્જી લઈએ બધી ગ્રેટેડ લેવાની છે, કાં તો એકદમ બારીક સમારીને. ગાજર પણ લઈ લીધું છે અહીંયા મેં. હવે આપણે ડુંગળી સમારેલી એકદમ ઝીણી સમારી હતી તે લઈ લઈએ. કેપ્સિકમ લઈ લઈએ. મકાઈના દાણા પણ સ્પ્રિંકલ કરી લીધા છે. તમે આમાં જે ઈચ્છો એ વેજીટેબલ લઈ શકો છો. બીટ પણ ખૂબ જ હેલ્ધી હોય છે, એટલે બીટરૂટ પણ મેં અહીંયા છીણીને લઈ લીધું છે. હવે આમાં તમે પનીર, ચીઝ તમારા પ્રમાણે તમે જે ઉમેરવું હોય તે ઉમેરી શકો. મસાલા ઢોસામાં જે આપણે બટાકા અને ડુંગળીનું સબ્જી બનાવી તે ઉમેરી દીધું છે. મેં અહીંયા ઉપરથી જે ચીલી સોસ અને ટોમેટો કેચઅપ એડ કર્યો હતો તે પણ ઉપરથી લઈએ. થોડી ચટણી ટામેટાની ઉપરથી નાખી દઈએ. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને એને સ્પ્રેડ કરી લીધું છે ચારે બાજુ. હવે આમાં પનીર છીણેલું અને ચીઝ છીણેલું ઉમેરવાનું છે. ઉપરથી થોડું બટર પણ આપણે એડ કરી દીધેલું છે. હવે આ એકદમ સ્ટફિંગ તૈયાર છે આપણું ગોટાળા ઢોસાનું. આમાં તમે ઈચ્છો તો મેયોનીઝ પણ એડ કરી શકો છો. હવે તેને રોલ વારી લેવાનો છે ઢોસાનો. ઢોસો એ આપણો ફેવરિટ સ્ટ્રીટ ફૂડ છે. સાઉથ ઇન્ડિયન રેસીપી છે, છતાં આપણે ગુજરાતના લોકો એને સરસ રીતના અપનાવી લીધી છે. અને એક નવું વર્ઝન છે ગોટાલા ઢોસા, જે માણેકચોકના ખૂબ જ ફેમસ છે. તો આપણે આજે મમતાઝ કિચનમાં મમતાઝ સ્ટાઇલથી ગોટાલા ઢોસા બનાવવાનો ટ્રાય કર્યો છે. ઘરે જરૂરથી બનાવજો. એને મેં કટ કરી લીધું છે અને સંભાર અને ટોપરાની ચટણી, નારિયેળની જે વ્હાઈટ ચટણી હોય છે નારિયેળની દાળિયાની, તે ચટણી સાથે સર્વ કર્યું છે. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી મમતાઝ સ્ટાઇલમાં ગોટાળા ઢોસા. તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને શેર અને લાઈક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. થેન્ક યુ.